विद्यार्थी मित्रों अपने पेपर नंबर एक ना विभाग डी नो प्रश्न नंबर 50 लघुमतीओना कल्याण अने विकास माटेनी बंधारणीय जोगवाईओ। मित्रों बंधारण में एवी कई जोगवाईओ करी छे जेथी आपणा देशनी लघुमतीओने पण बराबर एना कल्याण, आ लघुमती शब्द पहेला आपणे क्लियर करवानो थशे के लघुमती कोने कहेवाय, एना कल्याण अने एना विकास माटेनी बंधारणीय जोगवाईओ शब्द वापर्यो छे। तो के आपणा देशनी अंदर माइनोरिटी में कोण कोण गणी शकाय, तो के आपणा देशमां हिंदुओनी संख्या 86% 11% छे ए बाकी बधा बराबर 11% छे मुस्लिम एटले के 86 ને 1 87 અને 10 97, તો 97% હિન્દુ અને મુસ્લિમ બે આવ્યા। વૈદી 3%, જેમાં શીખ છે, જૈન છે, બૌદ્ધ છે બરોબર, યહૂદી છે, પારસી છે, ઈસાઈ છે, આ બાકીના બધા 3%માં છે। તો મિત્રો આ બધી છે ને જે હિન્દુ સિવાયની તમામ જે ધર્મની પ્રજા છે ને એ બધી માઇનોરિટી જ કહેવાય, જેમાં સૌથી મોટી માઇનોરિટી કહીએ તો એ ઇસ્લામ છે, મુસ્લિમ છે, જેની કુલ વસ્તી ભારતની 11% વસ્તી છે। આજે તો એમાં પણ ફેરફાર થઈ ગયા છે, નવા આંકડાઓની અંદર એ સંખ્યા વધી ગઈ છે, ત્યારે ક્યાંકને ક્યાંક માઇનોરિટીની જે સંખ્યાઓ છે એના કારણે આપણા દેશમાં તો આપણે પહેલાં જ કહીએ ભાઈ બિન સાંપ્રદાયિકતા છે, દરેક ધર્મને એક સમાન માન આપવામાં આવે છે, અહીંયા બિન સાંપ્રદાયિકતાના ધોરણો છે, અહીંયા કોઈ ધર્મ પ્રત્યે ભેદભાવ નથી, અહીંયા દરેકને પૂરતી તક છે। ઉદાહરણ લઈએ કે અત્યાર સુધી આપણા જે મુખ્યમંત્રી હતા એક જૈન વ્યક્તિ હતા, વિજયભાઈ રૂપાણી। તો મિત્રો જેની સંખ્યા ગુજરાતમાં 0.66% છે, ગુજરાતની કુલ વસ્તીમાં માત્ર 0.66% જે જૈન લોકો છે, એમાંનો એક વ્યક્તિ જો આપણો મુખ્યમંત્રી બની શકતો હોય તો એનું સ્પષ્ટ ઉદાહરણ છે કે અહીંયા માઇનોરિટી પ્રત્યે કોઈ ભેદભાવ રાખવામાં આવતા નથી। જોઈએ લઘુમતીઓ માટે કઈ કઈ જોગવાઈઓ બંધારણમાં થયેલી છે। બધી જ લઘુમતીને બહુમતીઓના જેટલા જ અને જેવા જ હકો સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપ્યો છે, યાદ રાખશું, બધી જ બહુમતીઓને બહુમતીઓના જેટલા જ, લઘુમતીઓને બહુમતી જેટલા જ અધિકારો આપ્યા છે। પહેલો મુદ્દો, જે અધિકાર હક તમને મને છે, આપણને છે, જે હિન્દુઓને અધિકાર છે, જે સૌથી મોટા પક્ષ એટલે આપણે બહુમતી છીએ, એટલે જ આપણા દેશનું નામ ભારત ને બીજું નામ હિન્દુસ્તાન છે, કારણ કે હિન્દુઓની વસ્તી વધુ છે એટલે હિન્દુસ્તાન છે। તો જે હક આ 86% લોકોને મળે છે એ જ હક અને અધિકાર આપણે ત્યાં લઘુમતીઓને પણ બંધારણમાં આપેલો છે। બીજું, લઘુમતીઓના અધિકારો, એમના હિતો, એમના કલ્યાણ અને વિકાસ માટે રાષ્ટ્રીય લઘુમતી પંચ, આપેલું ચિત્ર જો, આ રાષ્ટ્રીય લઘુમતી પંચના સભ્યો અથવા તો લઘુમતી પંચ બતાવે છે, અહીંયા ઉપર લખ્યું છે માઇનોરિટી રાઇટ્સ, લઘુમતીઓના અધિકારો, અને બંને ચિત્રો આપણે સ્પષ્ટ કહે છે કે આપણે ત્યાં લઘુમતીઓ માટે પણ વિશાળ તક છે, અલગ અલગ ક્ષેત્રોમાં એમને પણ સરખી રીતે સમાન તક, સમાન હક ભોગવી શકે એવી આપણે ત્યાં જોગવાઈ છે। આ ઉપરાંત મુસ્લિમ પર્સનલ લો એટલે કે મુસ્લિમોનો પોતાનો અલગ કાયદો, એ પણ આમાં ઉલ્લેખ કરી શકાશે। હવે વાત કરીએ તો કે બંધારણની અંદર જે આ લોકો માટેની જોગવાઈઓ છે એ કઈ કઈ છે, તો સૌથી પહેલા તો એમને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક, મુખ્યત્વે ધાર્મિક લઘુમતીને ખાતરી આપે છે, તેઓ પોતાના ધર્મના આપેલો પોતાના ધર્મના પ્રસાર, પ્રચાર અને પ્રોત્સાહન માટે પ્રયત્ન કરવા સ્વતંત્ર છે। કોઈ વ્યક્તિને એ પોતાની માઇનોરિટી પોતાના ધર્મની તરફ આકર્ષી શકે છે, એને પ્રચાર પ્રસાર કરી શકે છે, જોર જુલમથી દબાણથી નહીં, સમજાવીને એ પોતાના ધર્મ પ્રત્યે એને આકર્ષી શકે છે, પોતાના ધર્મમાં લઈ શકે છે, બળપૂર્વક કરેલા ધર્માંતરણને માન્ય રાખતો નથી, કોઈને માનસિકતા ભાંગીને, દાખલા તરીકે આપણે સાંભળીએ વારંવાર કે પાકિસ્તાનમાં આપણા હિન્દુઓ જે રહીએ છે એ લોકોને ઘણી વખત ધર્માંતરણ કરાવે છે, જેમાં આપણે ઇતિહાસમાં ડોક્યું કરીએ અંગ્રેજો છે એ ભારતીય હિન્દુઓ વ્યક્તિઓને ખ્રિસ્તી ધર્મમાં લઈ જતા, કારણ કે આપણા શાસ્ત્રમાં જે દરિયો ઓળંગવું એ પાપ છે, એ આપણી પાસે દરિયો ઓળંગાવતા અને આપણને પોતાના ધર્મ તરફ આકર્ષતા, એમની ખ્રિશ્ચિયન લોકોની સંખ્યા વધારવા માટે લોકો પાસે બળજબરીપૂર્વક ધર્માંતરણ કરાવતા, એ વસ્તુ બંધારણમાં માન્ય નથી। અહીંયા કોઈ પણ પ્રકારે આર્થિક સહાય મેળવતી શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં, અનુદાનિત શાળા, સરકારી શાળાઓ, ગવર્મેન્ટ શાળાઓની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારે અનુદાન મેળવતી શાળાને એ કોઈને આવું શિક્ષણ નહીં આપી શકે, ધર્મનું શિક્ષણ નહીં આપી શકાય। કોઈ પણ સંસ્થા હોય, હિન્દુ ધર્મની સંસ્થા હોય, ખ્રિસ્તી ધર્મની સંસ્થા હોય, જૈન ધર્મની સંસ્થા હોય, એ માત્ર પોતાના ધર્મનું શિક્ષણ આપી શકશે નહીં। તમામ ધાર્મિક સમુદાય પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિ માટે, ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિ માટે સંપત્તિ કે દાન મેળવવાનો તેમજ તેની દેખભાળ કરવાનો અધિકાર છે। આપણે સંપત્તિ રાખી શકીએ છીએ ને, એમ માઇનોરિટીના લોકો પણ અહીંયા સંપત્તિ રાખી શકે છે।
બરોબર, એટલે અહીંયા એને આપણા જેવો જ અધિકાર છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓને પોતાની પોતાની ભાષા લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે છે. પોતાની ભાષા લિપિ અને સંસ્કૃતિ, પોતાની અલગ ભાષા છે ઉર્દુ ભાષા એ બોલી શકે છે, પોતાની અલગ ભાષાઓ છે પારસી ભાષા તો એ બોલી શકે છે, ક્યાંક ને ક્યાંક અહીંયા ભાષા બોલવાની છૂટ છે, એવી રીતે પોતાની સંસ્કૃતિ પાડવાની એ છૂટ છે. દાખલા તરીકે ઉદાહરણ લઈએ, તમારા ગામમાં એક જ ઘર પારસીઓનું છે, તો શું એનો મતલબ કે પારસીઓ એના ધર્મો એના રીતરિવાજો પરંપરાઓ આપણા પ્રમાણે ઉજવશે? નહીં, એના તહેવારો અલગ હોય તો એ પોતાના તહેવારો પોતાની રીતે, માની લો કે આખા ગામમાં એક જ ઘર છે છતાંય રીતરિવાજો તો એ પોતાના ધર્મના જ ફોલો કરશે, કારણ કે એને બંધારણીય હક છે. લઘુમતીઓને કોઈ પણ પ્રકારના, લઘુમતીઓ પ્રત્યે ધર્મ વંશ જાતિ રંગ કે ભાષાના કારણે સરકારી સહાય મેળવતી કોઈ પણ સંસ્થામાં પ્રવેશતા અટકાવી શકાશે નહીં, આ બંધારણની પહેલી જોગવાઈ છે. આપણે જોગવાઈઓ ત્રણ લખવાની, મેં પહેલી જોગવાઈ આ છે કે કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ સાથે ધર્મ જાતિ રંગ લિંગ ભાષાના ધોરણે કે રાષ્ટ્રીયતાના ધોરણે ભેદભાવ કરી શકાશે નહીં. બીજું બંધારણની અંદર જોઈએ તો બધા જ વર્ગોને પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા અને તેનો વિકાસ કરવાની એને હક છે. માની લો કે એમની લિપિ અલગ છે, એમની ભાષા અલગ છે, આપણે ત્યાં ઘણા ઘણી બધી અલગ અલગ ભાષા બોલતા લોકો વસવાટ કરે છે, આપણે જાણીએ છીએ કે અહીંયા કેટલી બધી ભાષા બોલતા લોકો છે એ રહે છે, ત્યારે આ બધી જ ભાષા બોલતા લોકો માટે અહીંયા તક છે, એમની એમને પોતાની લિપિ પોતાની ભાષામાં વ્યવહાર કરવાની એ છૂટ છે. અને ત્રીજું બંધારણની અંદર આપેલો ત્રીજો અધિકાર એમને, બધી લઘુમતીઓના બાળકોને પ્રાથમિક કક્ષાનું શિક્ષણ માતૃભાષામાં આપવાની સુવિધા છે. આપણે ત્યાં જૂનાગઢની અંદર હિન્દી માધ્યમની સ્કૂલ હોય છે, ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ હોય છે, ઉર્દુ માધ્યમની એકાદી સ્કૂલ છે, એનો મતલબ કે અહીંયા દરેક માઇનોરિટીના બાળકને પણ ધાર્મિક શિક્ષણ એમના ધર્મની અંદર એમની ભાષામાં શિક્ષણ મળે એવી શિક્ષણ સંસ્થાઓ પણ આપણે ત્યાં કાર્યરત છે કે એમને પણ ભણવાની પૂરતી તક મળવી જોઈએ. અહીંયા આપેલા ચિત્રો બતાવે છે માઇનોરિટીસ ઇન ઇન્ડિયા, બરોબર, અલગ અલગ ધર્મના લોકોની, અહીંયા જૈન લોકો આપ્યા છે, બૌદ્ધ લોકો આપ્યા છે, ક્રિશ્ચિયન આપ્યા છે, શીખ લોકો આપ્યા છે, બરોબર, યહૂદીઓ આપ્યા છે, પારસી લોકોનું ચિત્ર છે. આ જે ચિત્રો તમે જોવો છો ને એ બધા ચિત્રોની અંદર અલગ અલગ ધર્મના ચિત્રો છે કે જે આપણને બતાવે છે કે ભાઈ આપણે ત્યાં માઇનોરિટી માટે પણ કેટલા બધા અધિકારો છે. જુઓ હવે કદાચ તમે સ્પષ્ટ જોઈ શકો છો આ બધી આપણી માઇનોરિટી છે, બરોબર, અલગ અલગ ધર્મના લોકો છે, શીખ લોકો દેખાય છે આપણને, જૈન લોકો દેખાય છે આપણને, બરોબર, પારસીઓ દેખાય છે આપણને, બૌદ્ધ લોકો દેખાય છે આપણને, તો આ બધી જ માઇનોરિટી માટે આપણે ત્યાં ખાસ જોગવાઈઓ છે, એમના પ્રત્યે ભેદભાવ રખાતો નથી. અહીંયા આપણો આ પ્રશ્ન આપણે પૂર્ણ કરીએ છીએ.